હવે માં પાંચમો ક્વેશ્ચન આપેલો છે આપાત પ્રકાશની તીવ્રતા એની ફોટોઇલેક્ટ્રિક અસર ફોટોઇલેક્ટ્રિક પ્રવાહ ઉપર એની અસર સમજાવો આગળ એક ક્વેશ્ચન ની અંદર એક મુદ્દો એવો આવ્યો હતો કે આપાત પ્રકાશની તીવ્રતા પછી આવૃત્તિ પછી ઈ અને સી વચ્ચે વિદ્યુતસ્થિતિમાનનો તફાવત અને ઉત્સર્જકનું દ્રવ્ય આમાં ફેરફાર કરો એટલે ફોટોઇલેક્ટ્રિક પ્રવાહમાં ફેરફાર થતો હોય તેમાંથી એક અસર તમને અત્યારે સમજાવવાની કીધી કે પ્રકાશની તીવ્રતા આપાત પ્રકાશની તીવ્રતામાં તમે ફેરફાર કરો તો ફોટોઇલેક્ટ્રિક પ્રવાહમાં જે ફેરફાર થાય છે એ ફેરફાર તમારે સમજાવવાનો હોય બરાબર કહેવાય એવું માગે છે કે જે પ્રકાશ તમે આપાત કર્યો હોય એની તીવ્રતા હું વધારું અથવા એની તીવ્રતા ઘટાડું તો અહીં જે પરિપથની અંદર જે પ્રવાહ મળે કે જે તમે માઇક્રો એ મીટરની મદદથી નોંધવાના એ પ્રવાહમાં ફેરફાર થાય એ મારે સમજાવવાનું એટલે બે મુદ્દા મારી પાસે છે આમ પહેલાં તો મારે આખો પ્રયોગ પાછો મારે કરવો પડે કે પહેલાં તો પ્રકાશનું કિરણ મારે આપાત કરવું પડે એમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય એટલે એ કલેક્ટર તરફ આકર્ષાય અને પરિપથમાં પ્રવાહ મળશે પહેલો મુદ્દો તો મારો એ હોવો જોઈએ બરાબર કારણ કે પહેલાં તો મારી ફોટોઇલેક્ટ્રિક પ્રવાહ હોવો જોઈએ અને પ્રકાશ આપાત કરેલો હોવો જોઈએ પછી ટૂંકમાં એ પ્રકાશ આપાત કરેલો એની તીવ્રતામાં હું ફેરફાર કરી શકું અને પછી જે પ્રવાહ રચાણો છે એમાં હું ફેરફાર થાય હું ટૂંકમાં જોઈ શકું એટલે પહેલાં તો મારે આ જ પ્રયોગ પાછો લેવો પડે કે ઉત્સર્જક ઉપર પ્રકાશનું વિકિરણ આપાત કરી દો જેથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય ઇલેક્ટ્રોન ટૂંકમાં કલેક્ટર તરફ આકર્ષાય અને પ્રવાહની રચના થાય એટલે પહેલાં તો વિદ્યુત પ્રવાહની અથવા તો ફોટોઇલેક્ટ્રિક પ્રવાહની પહેલાં તો રચના કરો પછી હું ફેરફાર થાય પછી વિચારીએ એટલે પહેલો મુદ્દો એ પહેલાં તો પ્રવાહ ફોટોઇલેક્ટ્રિક પ્રવાહ પ્રકાશ આપાત કરી દઉં અને ફોટોઇલેક્ટ્રિક પ્રવાહની રચના કરું પછી આમાં હું ફેરફાર થાય ને તીવ્રતા સાથે એ પછી વિચારીએ એટલે પહેલો મુદ્દો તો આ જ આકૃતિનું વર્ણન હું કહી રહ્યો હતો આપણે કે જ્યારે ઉત્સર્જક પ્લેટ સી પર પ્રકાશ આપાત કરવામાં આવે ત્યારે તેમાંથી ઇલેક્ટ્રોન ઉત્સર્જન થાય છે અને આ ઇલેક્ટ્રોન કઈ તરફ આકર્ષાય ધન કલેક્ટર પ્લેટ એ તરફ આકર્ષાઈને પ્રવાહની રચના કરે છે એટલે પ્રકાશ તમે આપાત કરી દીધો અને પરિપથમાં પ્રવાહ મળ્યો હવે તમારે આપાત પ્રકાશની જે તીવ્રતા છે એમાં તમારે ફેરફાર કરવાનો તો ફોટોઇલેક્ટ્રિક પ્રવાહમાં શું ફેરફાર થાય એ તમારે સમજાવવાનું કહે તીવ્રતા બદલાવો બરાબર આપાત પ્રકાશની તીવ્રતા બદલાવો તો અહીં જે પ્રવાહ મળશે એ પ્રવાહમાં શું ફેરફાર થાય હા પણ આવૃત્તિ બદલવાની નથી પ્રકાશની કે એ અને સી વચ્ચે વિદ્યુતસ્થિતિમાનનો તફાવત એ બદલવાનો નથી એ બે અચળ રાખવાનો ખાલી માત્ર ને માત્ર શેમાં ફેરફાર કરવાનો તીવ્રતા તો જો શું થયું એમાં પ્રાયોગિક અવલોકન જ છે એને એવું જોયું કે આ પ્રકાશ વિકિરણ છે એની આવૃત્તિ અચળ વિદ્યુતસ્થિતિમાન છે આ બે પ્લેટો છે એ અચળ રાખી આ પ્રકાશની તીવ્રતામાં ફેરફાર કરી દરેક વખતે ટૂંકમાં માઇક્રો એમીટર દ્વારા પ્રવાહ નોંધવામાં આવે છે પહેલાં માની લઉં કે બે એકમની તીવ્રતા હોય ત્યારે અહીંયા પ્રવાહ નોંધો પછી ચાર એકમની તીવ્રતાનો પ્રકાશ આપાત કરું
ત્યારે જે પ્રવાહ મળે એ માઇક્રો એમિટરની મદદથી નોંધો પછી 6 તીવ્રતા વાળો પ્રકાશ આપાત કરું ત્યારે મે પ્રવાહ માપ્યો પ્રવાહ નોંધો તો મને એની અંદર એવું જોવા મળ્યું પરાસો તો લેનાર્ડને એવું જોવા મળ્યું કે આ તીવ્રતામાં તમે ફેરફાર કરશો ત્યારે પ્રવાહમાં ફેરફાર થતો હતો અને તીવ્રતા વધારવામાં આવે ને તો એ પ્રવાહ વધતો હતો એટલે અસર મને પ્રાયોગિક રીતે જ અસર મળી જાય કે તીવ્રતા વધારશો એટલે ફોટોઇલેક્ટ્રિક પ્રવાહ વધશે પણ ખબર કેમ પડી તો આ પ્રાયોગિક તારણ ઉપરથી એને હું પ્રયોગ કર્યો તો કે તીવ્રતા બદલાઈ ગઈ હવે એક તો આપાત પ્રકાશની જે આવૃત્તિ છે એ આવૃત્તિ અને એ અને સી વચ્ચે જે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે એ અચળ રાખી આ પ્રકાશની તીવ્રતા ફેરફાર કરી પ્રવાહ નોંધવામાં આવે છે એટલે એ તીવ્રતા બદલતા જાવ અને દરેક વખતે પરિપથમાં જે પ્રવાહ મળશે એ પ્રવાહ માઇક્રો એમિટરની મદદથી નોંધતા જાવ તેમાં જોવા એવું મળ્યું કે જ્યારે તીવ્રતા તમે ઘટાડો ને તો એ પ્રવાહ ઓછો મળતો હતો આમાં તીવ્રતા વધારો તો એ પ્રવાહ વધી જતો હતો એવો અવલોકન જોવા મળ્યું તો આગળ વધારો તમે કહ્યું હું આપાત પ્રકાશની આવૃત્તિ અને વિદ્યુત સ્થિતિમાન એ બે અચળ રાખાશ અને પ્રકાશની તીવ્રતામાં ફેરફાર કરી દરેક વખતે ટૂંકમાં એ પ્રવાહ નોંધવામાં આવે તો પ્રવાહ નોંધ્યો તો મળ્યો કેવો પ્રવાહ એને એને એવું જાણવા મળ્યું કે જ્યારે આપાત પ્રકાશની તીવ્રતા વધારવામાં આવે ત્યારે ફોટોઇલેક્ટ્રિક પ્રવાહ છે એ માઇક્રો એમિટરમાં વધુ મળે છે અને તીવ્રતા વધે તો ફોટોઇલેક્ટ્રિક પ્રવાહ વધશે જે ગ્રાફમાં દર્શાવેલ છે ગ્રાફ દોરવાની જરૂર નથી પણ ટેક્સ્ટ બુકમાં દોર્યો હોય આ બાજુ તીવ્રતા અને આ બાજુ છે ફોટોઇલેક્ટ્રિક પ્રવાહ એટલે તીવ્રતા વધારો તમે તો ફોટોઇલેક્ટ્રિક પ્રવાહ વધશે આ પ્રકારનો ગ્રાફ એટલે બે મુદ્દા પહેલા તો ફોટોઇલેક્ટ્રિક પ્રવાહની રચના કરી મેં આ પ્રયોગ ઉપરથી અને પછી ફોટોઇલેક્ટ્રિક પ્રવાહમાં હું ફેરફાર થાય તીવ્રતા તીવ્રતા સાથે એનો મુદ્દો મેં બીજો લખ્યો છે એટલે પહેલો મુદ્દો મેં એવો લખ્યો છે કે પહેલા તો આ ઉત્સર્જક પ્લેટ છે એના ઉપર પ્રકાશનું વિકિરણ આપાત કરી દઉં અને એથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય અને આ ઇલેક્ટ્રોન ધન કલેક્ટર તરફ આકર્ષાય અને પરિણામે પરિપથની અંદર વિદ્યુત પ્રવાહની રચના થાય બરાબર પ્રકાશ આપાત કર્યો અને પ્રવાહની રચના થઈ હવે આ પ્રકાશની તીવ્રતા બદલાવો તો પ્રવાહમાં હું ફેરફાર થાય એ તમારે નોંધવાનું તો એના આ જ પ્રયોગની અંદર બીજો મુદ્દો કે આપાત પ્રકાશની તીવ્રતા બદલાવી દરેક વખતે ટૂંકમાં પરિપથનો જે પ્રવાહ છે એ પ્રવાહી નોંધતા ગયે બરાબર તીવ્રતા 2 એકમ હોય ત્યારે પ્રવાહ નોંધો માઇક્રો એમિટરની મદદ 4 એકમ તીવ્રતા હોય ત્યારે પ્રવાહ નોંધો 6 એકમ હોય ત્યારે ત્યારે ટૂંકમાં પ્રવાહ નોંધો તો એને એવું જોવા મળ્યું કે જ્યારે જ્યારે આપાત પ્રકાશની તીવ્રતા વધારવામાં આવે ને ત્યારે ફોટોઇલેક્ટ્રિક પ્રવાહમાં વધારો થાય છે અને આ જે વધારો છે એ નીચે ગ્રાફમાં દર્શાવેલો છે હજી એક વધારાનો મુદ્દો લખ્યો છે એમાં એટલે એટલું ખબર પડી ગઈ કે તીવ્રતા વધારશો આપાત પ્રકાશની અને ફોટોઇલેક્ટ્રિક પ્રવાહ વધશે એટલે તમે શું વધારી રહ્યો આમાં તો કે તીવ્રતા વધારતા પ્રવાહ વધે તો એનો મતલબ કે પ્રવાહ વધે તો ઇલેક્ટ્રોનની સંખ્યા શું થઈ છે ઉત્સર્જાતા ઇલેક્ટ્રોનની સંખ્યા એ વધે એટલે આ મુદ્દો લખ્યો છે કે તમે અહીંથી પ્રકાશની તીવ્રતા વધારી ગઈ અને પ્રવાહ વધારે મળ્યો તેનો મતલબ એવો નીકળે કે જ્યારે તીવ્રતા વધારશો ત્યારે ઇલેક્ટ્રોનની સંખ્યા ઉત્સર્જાતા ઇલેક્ટ્રોનની સંખ્યા વધતી હોવી જોઈએ અને ઇલેક્ટ્રોનની સંખ્યા વધે તો જ વિદ્યુત ભાર વધે અને વિદ્યુત ભાર વધે તો આવું સૂત્ર હતું તો જ પ્રવાહ વધે એટલે એનો મતલબ એમ કે બધા એકબીજાના સમપ્રમાણમાં હોય તીવ્રતા વધારો તો ઉત્સર્જાતા ઇલેક્ટ્રોનની સંખ્યા વધશે
इलेक्ट्रॉन की संख्या वधे तो विद्युत भार वधशे अने एना परिणामे प्रवाह वधशे बराबर एटले त्रणे त्रणे एकबीजाना समप्रमाणमां होय अने छेलू वाक्य एवुं लखूं के आ फोटो इलेक्ट्रिक प्रवाह है ई एकम समयमां उत्सर्जाता इलेक्ट्रॉन की संख्याना समप्रमाणमां होय अने आ इलेक्ट्रॉन की संख्या है ई आपात प्रकाशनी तीव्रता उपर तीव्रताना समप्रमाणमां होय छे बराबर ऊंधो लखूं के प्रवाह छे इलेक्ट्रॉन की संख्याना समप्रमाणमां અને ઇલેક્ટ્રોનની સંખ્યા એ તીવ્રતાના સમપ્રમાણમાં અને તીવ્રતા વધારો તો ઇલેક્ટ્રોનની સંખ્યા વધે ઇલેક્ટ્રોનની સંખ્યા વધારો તો પ્રવાહ વધે બરાબર તો આવો મુદ્દો છેલ્લે વધારાનો લખો કે જે એમસીક્યુ હોય તો દાખલામાં જરૂર પડશે કે આમ ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ એકમ સમયમાં ઉત્સર્જાતા इलेक्ट्रॉन की संख्या ना समप्रमाण होई छे अरे फोटोइलेक्ट्रिक प्रवाह वैधो तो इलेक्ट्रॉन की संख्या वैधी होवी એટલે फोटोइलेक्ट्रिक प्रवाह छे इलेक्ट्रॉन की संख्या ना समप्रमाण में आई छे અને इलेक्ट्रॉन की संख्या तीव्रता ना समप्रमाण में आई छे અને एकम समय में उत्सर्जाता इलेक्ट्रॉन ए आपात प्रकाशनी तीव्रताना समप्रमाण होय छे એટલે આપાત પ્રકાશની તીવ્રતાની ફોટોઇલેક્ટ્રિક અસર અસર સમજાવો ફોટોઇલેક્ટ્રિક પ્રવાહ પર અસર સમજાવો તો ત્રણ મુદ્દા પહેલા તો પ્રકાશ આપાત કરું એક તીવ્રતા વાળો અને ફોટોઇલેક્ટ્રિક પ્રવાહ ઉત્પન્ન કરું બીજા મુદ્દાની અંદર આ તીવ્રતામાં ફેરફાર કરું તો પ્રવાહમાં હું ફેરફાર થાય એની નોંધ માઇક્રો એમિટરની મદદથી કરું એટલે ખબર પડી જાય તીવ્રતા વધારશે તો પ્રવાહ વધશે અને આ મુદ્દા ઉપરથી નક્કી કર્યું કે ફોટોઇલેક્ટ્રિક પ્રવાહ વધે તો ઇલેક્ટ્રોનની સંખ્યા વધે તો જ પ્રવાહ વધે અને ઇલેક્ટ્રોનની સંખ્યા વધી હોય તો તીવ્રતા વધી જશે એટલે ફોટોઇલેક્ટ્રિક પ્રવાહ છે એકમ સમયમાં ઉત્સર્જાતા ઇલેક્ટ્રોનની સંખ્યાના સમપ્રમાણમાં હશે અને એકમ સમયમાં ઉત્સર્જાતા ઇલેક્ટ્રોનની સંખ્યા એ આપાત પ્રકાશની તીવ્રતાના સમપ્રમાણમાં હશે ત્રણ મુદ્દા તમારા પ્રશ્નના જવાબમાં લખવાના થાય